મગફળીના ઉત્પાદન સહિતની ચર્ચા કરવા સૌરાષ્ટ્ર ઓઇલ મિલ એસોસિએશનની સામાન્ય સભા મળશે. આ બેઠકમાં કેન્દ્રીય કૃષિ પ્રધાન પુરુષોત્તમ રૂપાલા પણ ઉપસ્થિત રહેશે. ઓઇલ મિલના અધિકારીઓ અને કેન્દ્રીય કૃષિ પ્રધાન વચ્ચેની બેઠકમાં ખેડૂતોના હિત માટે પણ નિર્ણય લેવાય તેવી શક્યતાઓ છે. વિગતો મેળવીએ સંવાદદાતા ગૌરવ દવે પાસેથી. ગૌરવ, સોમાની આજે બેઠક મળવાની છે, શું કેટલી શક્યતાઓ જોઈ શકાય કે ખેડૂતોના હિતમાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાય? દીપાલી, આજે સોમાની રાજકોટ ખાતે બેઠક મળનારી છે અને સરકારે જે ટેકાના ભાવ જાહેર કર્યા છે ત્યારબાદ કેન્દ્રીય કૃષિ પ્રધાન પુરુષોત્તમ રૂપાલા પણ આ બેઠકમાં હાજરી આપવાના છે. સૌરાષ્ટ્ર ઓઇલ મિલ એસોસિએશનની જયારે બેઠક મળતી હોય છે ત્યારે સૌરાષ્ટ્રમાં મગફળીનું ઉત્પાદન કેટલું થશે તેનો અંદાજ લગાવવામાં આવતો હોય છે, ત્યારે આજની જે બેઠક મળશે તેમાં મહત્વના નિર્ણયો લેવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અત્યારે ગત વર્ષની સરખામણીએ 30% કરતા ઓછું ઉત્પાદન થવાની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો સાથે સાથે જે પ્રમાણે મગફળીના જે સિંગતેલના ભાવમાં જે સતત વધારો થઈ રહ્યો છે તેને અંગે પણ ચર્ચા કરવામાં આવશે. આજના દિવસની વાત કરવામાં આવે તો સિંગતેલના ભાવમાં 30 રૂપિયા જેવો વધારો જોવા મળી રહ્યો છે અને સિંગતેલનો ભાવ 1630 થી લઈને 1640 રૂપિયા બજારમાં બોલાઈ રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક જે તમામ મુદ્દાઓ છે, ખેડૂતોને ટેકાના ભાવે ખરીદી કરવી કે ભાવાંતર યોજના લાગુ કરવી સહિતના જે અલગ અનેક અનેક જે મુદ્દાઓ છે તેની ચર્ચા કરવામાં આવશે. અને ઓઇલ મિલ એસોસિએશનની જે આ બેઠક છે તેમાં ઓઇલ મિલરો ઉપસ્થિત રહેશે અને સાથે સાથે જે મગફળીના જે વેપારીઓ છે તે પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોના હિતને લઈને જે નિર્ણયો લેવામાં આવે તેવી શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગૌરવ, આભાર માહિતી આપવા બદલ. તો આપણે જણાવી દઈએ કે તેના સમાચારો સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્ર ખેડૂતો માટે મગફળીના ભાવ અને તેના વેચાણને લઈને સોમા દ્વારા એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે.